नमस्कार विद्यार्थी मित्रों, टॉपिक बे समाजशास्त्रना मूलभूत ख्यालों। गई विडियो में आप समाजशास्त्रना मूलभूत ख्यालों में आप समाज विषे जो आज आप बीजू तत्व है समुदाय, तो समुदाय विषे जोशू। तो समुदाय अर्थ है कि साथे साथे रहू, पर अंग्रेजी में शू कहे कॉम्युनिटी, बराबर कॉम्युनिटी टूगेधर एट्ले कि साथे साथे रहू। प्रस्तावना आप जो लीए तो सौथी पहला मनुष्य पहला केव जीवन जीवत हो तो एक भटकत जीवन जीवत हो, बराबर तो एक शिकार पर आधारित एमन जीवन हतुँ। जेम जेम समय वीतो गयो तम तम आ भटकता जीवन ने बदले मनुष्य एक स्थायी निवासवाड़ू जीवन जीववा लगे, एले कि कोई भौगोलिक प्रदेश कोई स्थल एने नक्की करूँ त्याते वसवाट करवा लगे, एट्ल जीवन केव बनु स्थायी निवासवाड़ू जीवन एने शुरुआत करी। હવે જ્યારે સ્થાયી નિવાસ જીવનની એણે શરૂઆત કરી ત્યારે સ્વાભાવિક છે કે એક સાથે બધા જ્યારે રહે છે ત્યારે એમની અંદર એક ચોક્કસ જે ભૌગોલિક વિસ્તાર કે જે એમણે પ્રદેશ નક્કી કરેલો છે ત્યાં વસવાટ કરે છે, એટલે પછી ધીરે ધીરે સમય જતાં એ સમુદાય ગ્રામ સમુદાય નગર સમુદાય જેવું જેમાં એ પલટાયા। તો ગ્રામ સમુદાય અને નગર સમુદાય, ગ્રામ સમુદાયની અંદર જનસંખ્યા ઓછી જોવા મળે છે જ્યારે નગર સમુદાયની અંદર જનસંખ્યાનું પ્રમાણ વધારે જોવા મળે છે। બીજું કે જન સમુદાય નગર સમુદાયની અંદર શું થાય છે કે વિવિધ સમુદાયના લોકો હોય છે, એટલે કે વિવિધ ધર્મના લોકો હોય, વિવિધ જ્ઞાતિના લોકો હોય છે, અને આ બધાની વચ્ચે એ ભેગા મળીને જ્યારે એ ત્યાં જીવનની શરૂઆત કરે છે ત્યારે એ વિસ્તાર ફલક પણ કેટલો હોય છે, બહુ ખૂબ વિશાળ હોય છે, બરાબર। સૌથી પહેલાં આપણે સમુદાયની વ્યાખ્યા જોઈ લઈએ। તો સમુદાયની વ્યાખ્યા તો મેકાઈવર અને પેજ નામના આપણા જે સમાજશાસ્ત્રીઓ છે એમણે આપેલી છે, પણ એક સરળ વ્યાખ્યા આપણે પહેલાં જોઈ લઈએ કે સમુદાય એટલે શું। તો સમુદાય એટલે વ્યક્તિઓનો એવો સમૂહ, સમુદાય એટલે વ્યક્તિઓનો એવો સમૂહ કે જે નિશ્ચિત ભૌગોલિક ક્ષેત્ર, નિશ્ચિત ભૌગોલિક ક્ષેત્ર પર નિવાસ કરે છે। આ એક આપણી સરળ વ્યાખ્યા છે, બરાબર કે સમુદાય એટલે શું, તો વ્યક્તિઓનો એક એવો સમૂહ છે કે જે નિશ્ચિત ભૌગોલિક ક્ષેત્ર ઉપર નિવાસ કરે છે, બરાબર છે। પણ મેકાઈવર અને પેજ નામના સમાજશાસ્ત્રીઓ વ્યાખ્યા આવી આપે છે કે સમુદાય એટલે શું, તો કે નાના કે મોટા સમૂહના સભ્યો જ્યારે કોઈ એક જ સ્થળે રહેતા હોય છે ત્યારે એ જીવનના મોટાભાગના હિતો સંતોષવા માટે એ એવા એક સ્થાનિક સમૂહની જે રચના થાય છે તેને સમુદાય કહે છે, બરાબર। હવે આપણે એના લક્ષણો જોઈએ, તો સમુદાયનું પહેલું લક્ષણ છે વસ્તી, બરાબર। હવે વસ્તી એટલે શું, તો જે નિશ્ચિત ભૌગોલિક વિસ્તાર ઉપર જે માનવ સમૂહો એકત્રિત થઈને જે વસવાટ કરે છે એ માનવ સમૂહને શું કહે છે, તો વસ્તી કહે છે, બરાબર। એટલે વસ્તી એટલે માનવ સમૂહ। એનું બીજું એક લક્ષણ છે ભૌગોલિક ક્ષેત્ર, પણ જો આપણે સમુદાય એને જ કહી શકીએ, બરાબર, કે જે નિશ્ચિત ભૌગોલિક ક્ષેત્ર ઉપર વસવાટ કરતા હોય, એટલે એમનો વસવાટ કેવો હોય છે, સ્થાયી તો હોય છે પણ નિશ્ચિત પ્રદેશ, એ પ્રદેશ કેવો હોય છે, નિશ્ચિત, અને ત્યાં એ લોકો સ્થાયી જીવન જીવે છે, બરાબર। આ એનું બીજું લક્ષણ છે। ત્રીજું લક્ષણ છે પરસ્પરાવલંબન, પરસ્પરાવલંબન। હવે જો આ પરસ્પરાવલંબન આપણને ક્યાં જોવા મળે છે, જ્યારે સમુદાયની અંદર જે માનવ સમૂહો છે એ માનવ સમૂહોની અંદર આપણને પરસ્પરાવલંબન જોવા મળે છે। એટલે પરસ્પરાવલંબન એટલે શું કે એકબીજા સાથે એ લોકો પોતાના વિચારોની આપ લે કરતા હોય છે, બરાબર, એટલે કે આદાન પ્રદાન કરે છે, આદાન પ્રદાન કરે છે, સમુદાયના બધા જ સભ્યો એકબીજાને વિચારોની આદાન પ્રદાન કરે છે, એટલે કે એકબીજા ઉપર તે લોકો આધારિત હોય છે, આમ પરસ્પરાવલંબન જેને કહેવામાં આવે છે। હવે એનું ચોથું લક્ષણ છે સામૂહિક જીવન,
જો એકલ દોકલ વ્યક્તિ નથી રહેતો સમુદાયની અંદર, પણ સમુદાયની અંદર જે કોઈ લે છે, એ લોકોનું જીવન કેવું હોય છે? સામૂહિક, એટલે સમૂહમાં રહે છે. બરાબર, સમૂહમાં જીવન. અને પાંચમું લક્ષણ છે ભાવના, એટલે કે સામુદાયિક ભાવના. સામુદાયિક ભાવના એટલે કે લાગણી. સમુદાયની અંદર જે કોઈ સભ્યો છે, એમને એકબીજા પ્રત્યેની શું હોય છે? લાગણી હોય છે. બરાબર, હૂંફ હોય છે એકબીજા પ્રત્યે. એટલે આ જે પ્રેમ છે, જે લાગણી છે, જે ભાવના છે, એ કેવી છે? તો સામુદાયિક ભાવના છે. આમ સમુદાય પ્રત્યેની એમની ભાવના હોય છે. બરાબર, તો આ બધા આપણે એના લક્ષણો જોયા. હવે જોઈએ કે આધુનિક સમયની અંદર ભૌગોલિક ગતિશીલતા કેવી રીતે આવી. બરાબર, તો સૌથી પહેલાં તો સંદેશા વ્યવહારને કારણે. સંદેશા વ્યવહાર, તો આ સંદેશા વ્યવહારને કારણે શું બન્યું? ઝડપી, એકદમ ઝડપથી ગતિશીલતા આવી સમુદાયમાં. કેમ ઝડપથી? કેમ કે લોકો વચ્ચે અવર જવર વધી, એકબીજાના સંપર્કમાં આવ્યા. બરાબર, સંદેશા વ્યવહારના જે કંઈ સાધનો છે, જે માધ્યમો છે, એની કારણે એક વ્યક્તિ એટલે કે એક સમુદાય બીજા સમુદાયની નજીક આવવા લાગ્યો. એ પોતાના વસ્તુ કે સામેવાળાની વસ્તુની ઝડપથી આપલે થવા લાગી. આમ આ સંદેશા વ્યવહારના માધ્યમોને કારણે ગતિશીલતાનું પ્રમાણ વધવા લાગ્યું, એટલે કે ગતિશીલતા ઝડપથી આવી. બરાબર છે, એવા સંદેશા વ્યવહારના તો કેટલા જે કંઈ માધ્યમો છે, એ દરેક માધ્યમો ને કારણે આ ગતિશીલતા આપણને સમુદાયની અંદર જોવા મળે છે. હવે આપણે જોઈશું એના પ્રકારો. સમુદાયના તો આમ તો મુખ્ય ત્રણ પ્રકાર છે. બરાબર, એમાં પહેલો પ્રકાર છે ગ્રામ સમુદાય. જો આ ગ્રામ સમુદાય આપણે કોને કહી શકીએ કે એ ગ્રામ સમુદાયનું જે ભૌગોલિક ક્ષેત્ર છે એ કેવું છે? ભૌગોલિક ક્ષેત્ર એટલે કે જે નિવાસનું જે એકમ છે એ કેવું છે? એ નાનું છે. બરાબર, બીજું એમાં જનસંખ્યા જે છે એ જનસંખ્યાનું પ્રમાણ પણ ઓછું જોવા મળે છે. ગતિશીલતાનું પ્રમાણ પણ ઓછું જોવા મળે છે, કેમ કે ત્યાં આપણને બહુ ગતિશીલતા જોવા મળે નહીં. એટલે ગતિશીલતાનું જે પ્રમાણ છે એ આપણને ગામડાઓમાં ખૂબ ઓછું જોવા મળે છે. આ બધા લક્ષણો કોના છે? તો ગ્રામ્ય સમુદાયના છે. બરાબર, બીજું નગર સમુદાય. નગર સમુદાયની અંદર શું છે કે ગ્રામ સમુદાયનાથી એકદમ વિરુદ્ધનું છે, કેમ કે ગ્રામ સમુદાયોમાં જે કંઈ ક્ષેત્ર છે, ભૌગોલિક ક્ષેત્ર એ કેવું છે? તો નાનું છે એમ. જ્યારે અહીંયા ભૌગોલિક ક્ષેત્ર વિશાળ હશે, ભૌગોલિક ક્ષેત્ર વિશાળ પટમાં પથરાયેલું હોય છે. બરાબર, બીજું અહીંયા જનસંખ્યા કેટલી છે? ઓછા પ્રમાણમાં જનસંખ્યા, એટલે મર્યાદિત જનસંખ્યા હોય છે ગામડાની અંદર. જ્યારે શહેરની અંદર શું હોય છે? જનસંખ્યાનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, કેમ કે વિવિધ સમુદાયનો ત્યાં વસવાટ જોવા મળે છે. એટલે જનસંખ્યાનું પ્રમાણ વધારે જોવા મળે છે. બરાબર, અને ત્રીજું છે કે ગતિશીલતાનું પ્રમાણ ગામડામાં આપણને ઓછું જોવા મળતું હતું, જ્યારે અહીંયા નગરમાં ગતિશીલતાનું પ્રમાણ શું જોવા મળે છે? વધારે. એટલે વધારે ગતિશીલતા આપણને ગામડાઓમાં જોવા, સોરી, શહેરમાં જોવા મળતી હોય છે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, ગતિશીલતા એટલે શું? કે આગળ વધવું. બરાબર, એટલે કે આ સમુદાયનો જે વિકાસ થાય છે એ વિકાસને શું કહેવાય છે? ગતિશીલતા. એટલે ત્યાં ગતિશીલતા આપણને શહેરમાં વધુ જોવા મળે છે. હવે ત્રીજો જે એનો પ્રકાર હતો એ આપણે જોઈએ, તો ત્રીજો પ્રકાર છે એનો સીમાવર્તી. સીમાવર્તી સમુદાય. જો આ જે સમુદાય છે, સીમાવર્તી સમુદાય, સીમા એટલે એક હદ જેને આપણે કહી શકીએ. બરાબર, એટલે સીમાવર્તી સમુદાયમાં શું હોય છે? પેલું ગ્રામ સમુદાય અને નગર સમુદાયની જેમ જ એ પણ કોઈ નિશ્ચિત ભૌગોલિક ક્ષેત્રમાં જે નિવાસ કરતું હોય છે, કેમ કે જ્યાં નિવાસ કરે છે એ સમુદાય નિશ્ચિત ભૌગોલિક ક્ષેત્રમાં જ હોય છે, છતાં પણ કઈ દ્રષ્ટિએ આ જુદું પડે છે? તો એક જેને આપણે કહીએ કે ધોરણો અને જે કે નિયમો આપણે કહીએ છીએ, એ નિયમો ત્યાં આવી જતા હોય છે. હું તમને એનું એક ઉદાહરણ આપું છું સીમાવર્તી સમુદાયનું, કે ફોર એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ તો જેલ.
બરાબર. આ જેલની અંદર જે કોઈ જે રહેતા હોય છે બરાબર, જે કેદીઓ હોય છે તે, તો એ એ લોકોનું જે નિવાસસ્થાન છે એ કેવું છે, નિશ્ચિંત છે બરાબર, એક જ જગ્યાએ એ લોકો રહેતા હોય છે. પણ ત્યાં આગળ જે નિયમો હોય છે એ નિયમોને આધીન જ એમને રહેવાનું હોય છે. બીજું આપણે જોઈએ તો પડોશી, એટલે કે જે આ પડોશ જૂથ છે એ પણ શેનું ઉદાહરણ કહી શકાય, તો સીમાવર્તી સમુદાયનું. તો મિત્રો, આજે આપણે સમુદાયના લક્ષણો જોયા, સમુદાયના પ્રકારો જોયા, હવે પછીના ટોપિકમાં આપણે સામૂહિક સમૂહ વિશે જોઈશું. થેન્ક યુ.